नमस्कार, आपने यूनिट वन में बीजू चैप्टर ऑडिट ना प्रकार, ऑडिट कार्य की तैयारी तेमज ऑडिट कार्यक्रम आ चैप्टर आप चालू छे। तेनी अंदर अगाउना वीडियो द्वारा आपने ऑडिट ना विविध प्रकारों कई कई बाबतों नु ऑडिट करवामां आवे छे ते बाबतनो अभ्यास करेलो। तो आज आपने आ चैप्टर ना बीजो मुद्दो એટલે કે ઓડિટ કાર્યક્રમ ની તૈયારી એ મુદ્દામાં આજે આપણે એક મુદ્દાનો અભ્યાસ કરીએ છીએ। ઓડિટ પહેલાની તૈયારી, તમે જે ઓડિટ કામ કરો છો એ ઓડિટ કાર્ય કરતા પહેલા કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ કે જેથી કરી આપણું ઓડિટ કાર્ય સરળ અને ઝડપી બની શકે। તો આને આપણે ઓડિટ કાર્યના પ્રારંભ પહેલાની તૈયારી તરીકે ઓળખાવી શકાય। તો આ ઓડિટ કાર્ય પહેલાની તૈયારીમાં આપણે અલગ અલગ 8-10 મુદ્દાઓ, 9 મુદ્દા આપણને આપેલા છે, એટલી બાબતોની જો આપણે તૈયારી કરીએ તો સારામાં સારી રીતે આપણે ઓડિટ કાર્ય જે તે સમયે વધુને વધુ પારદર્શક બનાવી શકીએ છીએ। તો જોઈએ, આપણે ઓડિટર તરીકે આપણી નિમણૂક કરે તે પહેલા આપણે કઈ તૈયારી કરવી જોઈએ એમાં જોઈએ। પ્રથમ, નિમણૂકની ચકાસણી, તમને જ્યાંથી ઓર્ડર આપ્યો કે તમે અમારા હિસાબોનું ઓડિટ કરી દો, તો આપણે પહેલા જોઈ લઈએ કે એ પેઢીની અંદર સંચાલક મંડળોની અથવા તો સામાન્ય સભામાં ઓડિટર તરીકે આપણી નિમણૂક થઈ છે કે નહીં, લેખિત ઠરાવ પસાર કરેલો છે કે નહીં। જો આ તમે તપાસ ન કરો અને તમે તમારા હિસાબનું ઓડિટ કરી આપો પણ એ માન્ય રહેતું નથી, તો તેના માટે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણે હિસાબોની તપાસ કરતા પહેલા, કાર્યનો પ્રારંભ કરતા પહેલાથી એ જોઈ લેવું કે ખરેખર કાયદેસર રીતે મારી આ પેઢીની અંદર ઓડિટર તરીકેની નિમણૂક કરવામાં આવી છે કે નહીં એ આપણે વિગતવાર અભ્યાસ કરી ઊંડાણપૂર્વક જોઈ લેવું જોઈએ। અને જો તેમણે આપણે ઓડિટર તરીકેની નિમણૂક કરી આપી હોય તો તેના માટે લેખિત એ પણ હાથ લઈ લેવું જોઈએ કે જેથી કરીને ભવિષ્યમાં પુરાવા તરીકે આપણે રજૂ કરી શકાય। બીજો મુદ્દો, કઈ બાબત આપણે ધ્યાનમાં રાખવી તે ઓડિટ કાર્યક્ષેત્ર, તમારે જ્યાં ઓડિટ કરવાનું છે ત્યાં કાર્યક્ષેત્ર એટલે મારું કામ શું, મારે કઈ કઈ બાબતોના હિસાબોનું ઓડિટ કરવાનું છે એ આપણું કાર્યક્ષેત્ર, કયા વિભાગમાંથી મારે મારા હિસાબોનું તમારા હિસાબોનું ઓડિટ કરવાનું છે, તો એ કાર્યક્ષેત્ર નક્કી કરી લો। સંચાલકો સાથે બેસી તમારે નિર્ણય કરાવી લો કે મારે કયા હિસાબોની તપાસ કરવી, કયા હિસાબો બાબતે હું ટેકનિકલી જ્ઞાન તમારી પાસેથી મેળવી શકું, કઈ કઈ બાબતો પુરાવા હું માંગી શકું, એના માટે આપણે સૌપ્રથમ આપણું કાર્યક્ષેત્ર, આપણી જવાબદારી, આપણે કેટલું કામ કરવાનું છે એ અગાઉ પહેલા આપણે અભ્યાસ કરી લેવો જોઈએ કે જેથી કરીને જ્યારે આપણે ઓડિટ કાર્ય કરવા જઈએ ત્યારે પ્રશ્ન ઊભા ન થાય, આપણે વધારાના કામ ન કરીએ, આપણી જવાબદારી કરતાં અલગ કામ ન કરીએ એની આપણે તકેદારી રહી શકે। ત્યાર પછી આગળ બંધારણ, નિયમો અને દસ્તાવેજો, પ્રત્યેક કંપનીની સ્થાપના થઈ હોય ત્યારે તેનું બંધારણ ઘડવામાં આવેલું જ હોય। કંપની હોય તો તેમાં આવેદનપત્ર અને નિયમનપત્ર, આવેદનપત્ર એ કંપનીનું બાહ્ય બંધારણ માળખું, નિયમનપત્ર એ કંપનીનું આંતરિક માળખું, ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટ ડીડ, આ બધાની અંદર એ પેઢી, ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટ કઈ રીતે ચાલશે, તેમના હેતુ ક્યાં છે, તેમની વ્યવસ્થા કઈ રીતે છે, આવક અને ખર્ચ કઈ રીતે કરવાની, જવાબદારીઓ છે, છૂટછાટ મળેલી છે, એ બધું એમાં લખાયેલું હોય છે। તો આપણે એ પણ પહેલાં તપાસી લેવું જોઈએ કે જેથી કરી આપણે જ્યારે ઓડિટ કરીએ ત્યારે કહી શકીએ કે તમે તમારા બંધારણની વિરુદ્ધ ગયા છો, આ બાબતનો વ્યવહાર તમે લખી શકો નહીં। તો આમ આપણે એ બાબતની તકેદારી રાખવી જોઈએ। ધંધાની ટેકનિકલ બાબતો, ધંધાની વિશેષતાઓ, ટેકનિકલ બાબતો
ઘણી એવી ખૂબ જ ટેકનિકલ બાબતો હોય છે કે જે અન્ય ધંધા કરતાં અલગ પડતી હોય છે, તેમના સાધન સામગ્રી, તેમની ઉપયોગ કરવાની આવડત, તો એની પહેલાં તપાસ કરી લેવી. નહીંતર ઘણી વખત શું થાય કે તમે જ્યારે ઓડિટ કરવા જાઓ ત્યારે પ્રશ્ન કરો તો ઓલા સામેના કર્મચારીઓને લાશે ઊભું થાય, અને એ નહીં ખબર પડતી હોય ઓડિટ કરે છે તો આ યંત્ર કઈ રીતે ઉપયોગ થતો હોય છે, આની આયુષ્ય કેટલી હોય છે એ નહીં. તો એની ટેકનિકલ લગતી બાબતોનો આપણે અભ્યાસ કર્યો અને ત્યાર પછી આપણે ઓડિટ કાર્ય કરવા તરફ જઈએ તો આપણું કાર્ય સરળ અને વિશ્વાસપાત્ર બનાવી શકે. આગળ હિસાબી પદ્ધતિ, હિસાબી વર્ષ, હિસાબી પદ્ધતિ અને હિસાબી વર્ષ કઈ રીતે, તો કે એમાં થોડી વાત કરીએ. કોઈ પણ ધંધાકીય પેઢી અલગ અલગ વર્ષ રાખે. પદ્ધતિની વાત પહેલાં કરું તો ત્રણ પદ્ધતિ આમ તો મુખ્ય છે. દેશી નામા પદ્ધતિ જે ભારતીય ઉપખંડમાં શોધાયેલી, આ પદ્ધતિ હિસાબો તૈયાર કરે છે તો એ જાણો. એક નોંધી જે પણ આપણે ભારતની અંદર મોટાભાગે લખાય છે, ત્યાર પછી ત્રી નોંધી. તો આ ત્રણમાંથી કઈ પદ્ધતિ પેઢી પોતાના હિસાબો લખે છે એનો પહેલા અભ્યાસ કરી લો કે જેથી કરીને તે પદ્ધતિના નિયમો અને તેમની વિશેષતાઓ પ્રમાણે તમે જે તે સમયે સારી રીતે ઓડિટ કરી શકો. હિસાબી વર્ષનું પણ નામ મેળવી લેવું કે જે પેઢીના હિસાબો આપણે ઓડિટ કરવાના છે તે પેઢી કેલેન્ડર વર્ષ પ્રમાણે, એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર પ્રમાણે હિસાબો રાખે છે, નાણાકીય વર્ષ એપ્રિલથી માર્ચ પ્રમાણે હિસાબો રાખે છે, કે પછી સવન પ્રમાણે હિસાબો રાખે છે. એ પહેલા અભ્યાસ કરો કે જેથી કરીને આપણે 12 માસ કઈ રીતે ગણતરી લેવી અને એના હિસાબોની તપાસ કરવી તેનો આપણે ખ્યાલ આવી શકે. તો આ જે કંપનીના આપણે હિસાબોનું ઓડિટ કરવાનું છે, જે પેઢીના હિસાબોનું ઓડિટ કરવાનું છે, એ કરતા પહેલા એટલી બાબતોની તપાસ કરી લેવી જોઈએ. આગળ હિસાબી ચોપડા, હિસાબી ચોપડાઓ ક્યાં ક્યાં, દરેક પેઢીઓ અલગ અલગ રીતે પોતાના હિસાબો રાખતી હોય છે, અલગ અલગ ચોપડાઓ તૈયાર કરતી હોય છે. આમ નોંધ હોય, ઘણી પેઢી આમ નોંધ ન કરે, પેટા નોંધ કરે છે. તો તમારી જે પેઢી છે એને શેની અંદર પ્રથમ નોંધો કરે છે? આમ નોંધમાં, પેટા નોંધ, બેંક સીલક, ત્યાર પછી આપણે ખાતા હોય, અલગ અલગ ઘસારાને લગતી ખાતાઓ હોય છે. આમ અલગ અલગ ઘણા ચોપડાઓ રાખવામાં આવતા હોય છે. રોકડના હોય છે, વ્યવહારને લગતા મિલકતો, તો એ બધા કેટલા હિસાબે ચોપડાઓ રાખે છે પેઢી એની પહેલાં તપાસ કરીએ, જેથી કરીને આપણે ક્યાં ક્યાં ચોપડાઓની તપાસ કરી અને ઓડિટ કરવું પડશે એનો આપણે ખ્યાલ આવી શકે. એ બાબતની પણ તકેદારી રાખવી. આંતરિક અંકુશ પદ્ધતિ, ઘણી વેપારી પેઢીઓ અથવા કંપની આજે આંતરિક અંકુશની વ્યવસ્થા રાખે. અગાઉ આવી ગયું છે આંતરિક અંકુશ એટલે શું, કોઈ એક કર્મચારીના હિસાબ લખાઈ ગયા પછી એના એ સહકર્મચારીમાં તેના હિસાબોની તપાસ કરે, ફરી વખત હજી એક કોઈ વ્યક્તિ એના ઉપર દેખરેખ રાખે. તો આમ અંદરોઅંદર તમારા હિસાબોની તપાસ થતી હોય તો તેવી વ્યવસ્થાને આંતરિક ઓડિટિંગ તરીકે ઓળખાય છે. પેઢીની અંદર આંતરિક ઓડિટિંગની વ્યવસ્થા છે, બધી પેઢી રાખતી નથી, ઘણી પેઢી રાખે છે. જો રાખતી હોય તો આપણું ઓડિટ કાર્ય ઘણું સરળ બની જશે, કારણ કે ભૂલો થવાની સંભાવના નહીં વધે છે. કારણ કે બે ત્રણ વ્યક્તિ એકના એક હિસાબોની તપાસ કરે, જોવે તો ભૂલો આપોઆપ હોય તો તે દૂર થઈ ગઈ હોય એમ આપણે ગણી પણ શકાય. તો આવી રીતે વ્યવસ્થા છે. ન હોય તો આપણે કઈ રીતે ઓડિટ કરવું પડશે તેનો ખ્યાલ આવે, અને હોય તો આપણા ઓડિટ કાર્યમાં કેટલી સરળતા રહેશે તેનો પણ આપણે ખ્યાલ આવી શકે. આવો વાર્ષિક હિસાબ અને અહેવાલ, દરેક વેપારી પેઢીઓ પોતાના વાર્ષિક હિસાબો નિયમિત તૈયાર કરતી હોય છે દર વર્ષે. જો જૂની વેપારી પેઢી હોય તો તેના અગાઉના વર્ષના વેપારી પેઢીના વાર્ષિક હિસાબો હોય છે તો એની નકલ મંગાવી લીધી. અહેવાલ, ઓડિટરનો અહેવાલ પણ હશે, એની પણ નકલ મંગાવી લીધી કે ખ્યાલ આવે કે અગાઉના વર્ષોમાં કઈ રીતે તેમાં ઓડિટિંગ કરવામાં આવતું હતું, કઈ પદ્ધતિ હિસાબો કરતા હતા, કઈ પદ્ધતિએ ઘસારો ગણવામાં આવ્યો હતો, કે જેથી કરીને આપણે ચાલુ વર્ષના જે ઓડિટ કરવાના છે તે ઓડિટ કાર્ય ખૂબ સરળતાથી અને ઝડપથી કરી શકીએ. કારણ કે ગયા વર્ષની સાથે તુલના કરી અને તમારું કાર્ય સરળ બનાવી શકો છો. ત્યાર પછી છેલ્લો મુદ્દો આગળ અસીલની સૂચના. અસીલ એટલે શું, તમારે જેના ઓડિટ કરવા હિસાબો ઓડિટ કરવાના છે તે સંસ્થા કે ગ્રાહક આપણા માટે ગણાય, અને અહીંયા તેને વ્યવસાયિક વ્યક્તિમાં અસીલ કહેવાય. તો આમ આપણો ઓડિટર તરીકેનો વ્યવસાય અસીલ, આપણો વ્યવસાય ગણવામાં આવે છે. તો વ્યવસાયનો આપણો જે ગ્રાહક છે એને અસીલ કહીએ છીએ. તો આમાં અસીલ વ્યક્તિને હવે આપણે જાણ કરીશું કે અમે તમારા હિસાબોની તપાસ કરવા આવીએ છીએ, આ તારીખે આવશું,
એટલે એટલા દસ્તાવેજી પુરાવા રાખજો, એટલા વાઉચરો હાથ ઉપર રાખજો, તમારા જે અગાઉના પ્રશ્નમંડળના જો ડીડી હોય તો એ તૈયાર રાખજો, આવેદન પત્ર નિયમન પત્ર એ પણ તૈયાર રાખજો. આમ જરૂરી સૂચનાઓ તેમને મોકલવામાં આવશે કે જેથી કરી જે તારીખે તમે ઓડિટ કાર્ય કરવા તરફ જાઓ, જે દિવસે આપણે જઈએ તે દિવસે બધા જ હિસાબે ચોપડાઓ આપણા હાથ ઉપર તૈયાર રાખી શકીએ અને ઝડપથી આપણું કાર્યનો પ્રારંભ કરી અને તે કાર્ય ઝડપથી પૂરું કરી શકાય છે. આમ એટલી બાબતો આપણે ઓડિટ કાર્યનો પ્રારંભ કરતા પહેલા તકેદારી રાખવી જોઈએ અને તેને કારણે આપણું ઓડિટ કાર્ય સરળ બનાવી શકાય છે. તો આજે આપણે આ મુદ્દો રાખીએ છીએ. હજી આ મુદ્દાની સાથે જોડાયેલા બે મુદ્દા એ આપણે આગળના વિડીયોમાં બંને મુદ્દાનો એક સાથે અભ્યાસ કરીશું. આજે એટલું રાખીએ છીએ અને રજા લઈએ છીએ. ધન્યવાદ.